બધા મજામાં હશો. આજે આપણે ફરીથી એક નવા ટોપિકની અહીંયા ચર્ચા કરવાની થાય છે અને એ અંગે આપણે આજે આની ડિસ્કસ કરીશું. તો સૌથી પહેલું અહીંયા કોષ વિભાજનની વાત કરવાની છે. કોષ વિભાજન મુખ્યત્વે બે રીતે થતા હોય, એક સમસૂત્રી વિભાજન અને બીજું અર્ધસૂત્રી વિભાજન. એ સિવાય અસૂત્રી વિભાજન પણ આપણને જોવા મળતું હોય. તો અલગ અલગ રીતે આપણને કોષ વિભાજનની ઘટનાઓ આપણને જોવા મળતી હોય છે. તો સૌથી પહેલાં આપણે એના હિસ્ટ્રીની વાત કરીએ. ઇતિહાસમાં જઈએ તો આપણે બધા જ જાણીએ છીએ કોઈ પણ સજીવની શરૂઆત એમ્બ્રિયો એટલે કે ભ્રૂણથી થાય. ભ્રૂણ એ એક કોષીય અવસ્થા છે અને એક કોષીય અવસ્થામાંથી આપણે પણ એમાંથી આપણા પણ ભ્રૂણના સતત વિભાજન થઈ અને આપણે 4.5 ફૂટથી માંડી અને 6.5 ફૂટ સુધીની હાઇટ ધરાવતા વ્યક્તિઓ આપણે પણ બનીએ છીએ. એવી જ રીતે વનસ્પતિ પણ એના ભ્રૂણની અંદરથી વિકાસ પામી અને નીલગિરી જેવા કે સિકોયા જેવા ખૂબ જ ઊંચા વૃક્ષો જોવા મળે છે. અહીંયા આગળ શરૂઆત કરી છે. પ્રજનન અને વૃદ્ધિ એ દરેક સજીવનો ગુણધર્મ છે. એટલે ટૂંકમાં એવું કહી શકીએ કે જે કોઈ સજીવ હશે એ તમામે તમામ પ્રજનન પણ કરતા હોવા જોઈએ અને વૃદ્ધિ પણ કરતા હોવા જોઈએ. આ બંને ક્રિયાઓ દરમિયાન કોષોની સંખ્યા અને જથ્થામાં વધારો થતો આપણને જોવા મળતો હોય. ફરતી જોઈએ તો દરેક સજીવનો ગુણધર્મ શું હશે? તો પ્રજનન અને વૃદ્ધિ કરવી. પ્રજનન અને વૃદ્ધિ દરમિયાન શું થઈ જશે? તો કોષોની સંખ્યા અને જથ્થામાં વધારો થતો જાય. હવે આ પ્રજનન અને વૃદ્ધિ કરવા માટે, કોષોની સંખ્યા વધારવા માટે સૌથી પહેલાં એમાં જનીનિક દ્રવ્યોનું ગુણન થાય. ગુણન થવું એટલે કે બેવડાવ. જનીનિક દ્રવ્ય તરીકે કોણ હોય? તો ડીએનએ અને આરએનએ. ડીએનએનું પૂરું નામ આપણે પૂછીએ તો શું થઈ જાય? તો ડીઓક્સીરિબોઝ ન્યુક્લિક એસિડ. એ જ રીતે આરએનએની વાત કરીએ તો આરએનએનું નામ શું થઈ જશે? તો રિબોઝ ન્યુક્લિક એસિડ. તો આ પ્રમાણે જનીનિક દ્રવ્યોનું ગુણન થાય એટલે એની જથ્થાની અંદર એમાં વધારો થતો આપણને જોવા મળતો હોય અને નવા કોષોનું નિર્માણ થાય. હવે આપણે જેટલું અહીંયા સિમ્પલ એક લાઇનમાં બતાવી દીધું એટલી સિમ્પલ આ ઘટના ઘટતી હોતી નથી. આ ખૂબ જ જટિલ ઘટના હોય અને લાંબા સમય સુધી ચાલતી હોય. દરેક તબક્કામાં વહેંચાયેલી હોય અને દરેક તબક્કાનો એનો ચોક્કસ ટાઈમ ફ્રેમ હોય. એ ટાઈમની અંદર એ ઘટના આપણને અલગ અલગ સજીવોની જાતિની અંદર અલગ અલગ રીતે આપણને થતી જોવા મળતી હોય. હવે નવા કોષોનું નિર્માણ થતું હોય એ દરમિયાન આગળ મેં વાત કરી એ પ્રમાણે મુખ્યત્વે બે ઘટનાઓ આપણને થતી જોવા મળતી હોય. મુખ્યત્વે બે ઘટનાઓ કઈ કઈ હતી? આગળ આપણે વાત કરીએ એ પ્રમાણે તો સમવિભાજન અને અર્ધસૂત્રી વિભાજન એ રીતની આપણને થતી જોવા મળતી હતી. હવે અહીં આગળ આપણે અલગ અલગ કેટલાક સજીવની અંદર રહેલા કોષોની વાત કરીએ છીએ. તો એ પ્રમાણે આપણે અલગ અલગ કોષોની વાત કરીએ. અહીં આગળ દરેક સજીવમાં કેટલી સંખ્યામાં આવેલા હોય એની આપણે વાત કરીએ. આપણે તો તંદુરસ્ત પુખ્ત માનવીના શરીરની રચના કરતા કોષોની સંખ્યા લગભગ 10.14 જેટલી આપણને જોવા મળતી હોય. આ 10.14 જેટલી જે સંખ્યા રહી એક મિનિટ આમાં ફૂલ વ્યૂ કરી દઈએ આપણે. તો કોઈ પણ તંદુરસ્ત પુખ્ત માનવીની શરીર રચના કરતા કોષોની સંખ્યા લગભગ એમાં
10⁻14 જેટલી હોય. આ બધા કોષોનું નિર્માણ મૂળભૂત રીતે તો એક કોષીય ફલિતાંડમાંથી કોષ વિભાજન દ્વારા આપણને થતું જોવા મળતું, જે મેં આગળ તમને આ અંગે વાત કરી હતી કે આપણે બધા જ દરેક સજીવની શરૂઆત એક એમ્બ્રિયોથી, એક ભ્રૂણથી થતી જોવા મળતી. અને એક એમ્બ્રિયો અથવા તો એક ભ્રૂણ એ દ્વિકીય અવસ્થા છે, જે નરજન્યુ અને માદાજન્યુના જોડાવાથી યુગ્મન ફલિતાંડ યુગ્મનજ અને એ ભ્રૂણનું નિર્માણ થઈને વિભાજન થાય અને અસંખ્ય કોષોની રચના કરે. તો આપણે આપણા માનવ શરીરની રચના કરતા કોષોની સંખ્યા આપણા 10⁻14 જેટલી આપણને અહીંયા જોવા મળે છે. આ બધા કોષોનું નિર્માણ એ એક કોષીય ફલિતાંડમાં થતું હોય. એક કોષીય ફલિતાંડ છે, પણ વાસ્તવમાં એની અંદર ટ્વાઇસ એન હશે, એટલે કે દ્વિકીય કોષ અવસ્થા એમાં આપણને જોવા મળતી હશે. કેમ એવું થયું હશે? તો એક નરજન્યુ જે સિંગલ એન હતો અને એક બીજું માદાજન્યુ એ પણ સિંગલ એન હતું, બંને ભેગા થઈ અને ટ્વાઇસ એનની રચના બનેલી આપણને જોવા મળતી હોય. એ જ પ્રમાણે આપણા શરીરની અંદર 5 લીટર જેટલું રુધિરની અંદર 2.5 મલ્ટીપ્લાય 10⁻15 રક્તકણો આવેલા હોય. આપણા શરીરની અંદર ફક્ત હતા 10⁻14 સેલ્સ હતા. ધ્યાન રાખજો અહીંયા સંખ્યા. આપણા શરીરની અંદર કોષોની સંખ્યા 10⁻14 છે, જ્યારે એની સામે અહીંયા 10⁻15 તો આવ્યા, પ્લસ એને મલ્ટીપ્લાય 2.5 કરવાના છે. અહીંયા એટલા બધા આપણા 5 લીટર રુધિરની અંદર જ કોષો આવેલા છે, રક્તકણો આવેલા છે. હવે યાર, આપણા જે રક્તકણો રહે એની અંદર કોષ કેન્દ્ર હોતા નથી પાછા, એટલે જાતે પણ વિભાજન પામી શકતા હોતા નથી. આ પણ ધ્યાન રાખજો. ફક્ત સસ્તનની અંદર, ઊંટની અંદર જ જે રક્તકણો રહ્યા એ કોષ કેન્દ્રો ધરાવતા જોવા મળતા હોય. કેટલો બધો વાસ્ટ ડિફરન્સ છે તમે સમજી શકો છો. આપણા કોષોની સંખ્યા 10⁻14 છે, જ્યારે કુદરતે આપણને આપણા 5 લીટર રુધિરની અંદર 2.5 મલ્ટીપ્લાય 10⁻15 રક્તકણો આપેલા છે. હવે આ રક્તકણોનું સરેરાશ આયુષ્યની વાત કરીએ આપણે તો 10⁻7 સેકન્ડ ફક્ત. આટલી જ એની રક્તકણોનું આયુષ્ય હોય. અને અહીંયા 10⁻14 કરી દઈએ એટલે આપણા આખા શરીરના કોષોની સંખ્યા થઈ જતી જોવા મળતી. એ 14 અડધા કરી દઈએ એટલે એનું રક્તકણોનું સરેરાશ આયુષ્ય થઈ જાય. એટલે 10⁻7 સેકન્ડ એટલે કેટલું દિવસ થઈ જતું? તો 120 દિવસ આપણા રક્તકણોનું આયુષ્ય થાય. ફરતી પાછા જુઓ તો અહીંયા ધ્યાન રાખજો, 10⁻14 એ આપણા સજીવ શરીરની, એટલે કે આપણા માનવીના શરીરની રચના કરતા કોષોની સંખ્યા છે. એનાથી અડધી સંખ્યા એટલે કે 10⁻7 એ રક્તકણોનું આયુષ્ય છે. જ્યારે એની સામે આપણે 5 લીટર બ્લડની અંદર 2.5 મલ્ટીપ્લાય 10⁻15 રક્તકણો આવેલા હોય. હવે રુધિરમાં તેની સંખ્યા એક સરખી જળવાઈ રહે તે માટે શરીરની અંદર પ્રતિ સેકન્ડ 25 લાખ નવા રક્તકણો ઉત્પન્ન થાય. કેવી સરસ મજાની ઇન્ડસ્ટ્રીઝ છે કે જે પ્રતિ સેકન્ડે 25 લાખ નવા રક્તકણો પેદા કરે છે આપણા શરીરની અંદર. અને છતાં આપણને ખબર પણ પડતી નથી કે આપણા અંદર આટલી ઝડપી પ્રક્રિયા ચાલી રહી હોય છે. આમ બહુકોષીય સજીવોમાં ઘસારાના કારણે નાશ પામતા, જર્જરિત થયેલા, ક્ષીણ થયેલા કોષોના જગ્યાએ નવા કોષો સ્થાન લેવા માટે, એટલે કે એમના સમારકામ માટે નાશ પામતા કોષોને ઉત્પન્ન કરવાની સતત જરૂરિયાત ઉત્પન્ન થતી હોય. ફરતી જોજો અહીંયા, પ્રતિ સેકન્ડ શરીરની અંદર, આપણા શરીરની અંદર 25 લાખ નવા રક્તકણો ઉત્પન્ન થાય છે. આપણા બોડીની અંદર કેટલા હતા સેલ? તો 10⁻14. રક્તકણોનું આયુષ્ય કેટલું હતું અહીં આગળ? તો 10⁻7. એટલે કે કેટલા દિવસ થયું? તો 120 દિવસ એનું આયુષ્ય થયું. 5 લીટર બ્લડની અંદર કેટલા રક્તકણો હતા? તો 2.5 મલ્ટીપ્લાય 10 કેટલા થાય છે? 7, 14 કે 15? તો અહીંયા 15. આટલા આપણા 5 લીટર બ્લડની અંદર આ રક્તકણો આપણને આવેલા જોવા મળતા હોય. તો આ પ્રમાણે આ સતત ક્રિયા આપણા શરીરની અંદર ચાલતી હોય. કોષ વિભાજન એક જટિલ ક્રિયા હોય, જેમ આગળ કહ્યું તે પ્રમાણે, જે બહુ ચોક્કસ રીતે નિયંત્રિત થતી હોય. વૃદ્ધિ અને જાળવણી માટે આ કોષ ઉત્પાદન વધુ પડતું કે ઓછું હોય તે ચાલી શકે નહીં, કારણ કે ઘટી જાય સંખ્યા, આપણું બ્લડ સેલ ઘટી જાય તો પછી બહારથી બ્લડ આપણને ચડાવવું પડે. જેમ કે અત્યારે કોરોનાની અંદર પ્લાઝમા ચડાવીએ છીએ.
સજીવોમાં કોષ વિભાજનનું નિયમન અસંખ્ય વિશિષ્ટ વૃદ્ધિકારકો દ્વારા થતું હોય. આ વૃદ્ધિકારકો અત્યંત અલ્પ સાંદ્રતાએ નિશ્ચિત પ્રકારની પેશીમાં કોષ વિભાજનને ઉત્તેજે છે. ગર્ભ વિકાસ દરમિયાન તેઓ મહત્વનો ભાગ ભજવતા હોય. કેન્સરના કોષોમાં વૃદ્ધિકારકોની ઉત્પત્તિ ખૂબ જ ઓછી થતી હોય. કેન્સરના પ્રેરકો અને કેન્સરના પ્રેરાતા વાયરસ એ કેન્સર માટે જવાબદાર હોવાનું મનાય છે. ફરીથી અહીંયા જોઈએ આપણે, ફરીથી એનું રિપીટેશન કરીએ અહીંયા આગળ આ સેન્ટેન્સમાં, તો તમે સમજી શકશો. અહીંયા આગળ સજીવોમાં કોષ વિભાજનનો અસંખ્ય વિશિષ્ટ વૃદ્ધિકારકો દ્વારા થતું હોય. આ વૃદ્ધિકારકો અત્યંત અલ્પ સાંદ્રતાએ નિશ્ચિત આકારની પેશીમાં કોષ વિભાજનને ઉત્તેજે છે. ગર્ભ વિકાસ દરમિયાન તેઓ મહત્વનો ભાગ ભજવતા જોવા મળતા હોય. કેન્સરના કોષોમાં વૃદ્ધિકારકોની ઉત્પત્તિ ખૂબ જ ઓછી થતી હોય. કેન્સરના પ્રેરક અને કેન્સરના પ્રેરાતા વાયરસ એ કેન્સર માટે જવાબદાર હોવાનું મનાય છે આપણને. હવે એનાથી આગળ જઈએ આપણે, એટલે આપણે વાત કરવાની આવશે કોષ ચક્રની. તો જ્યારે કોષ ચક્રની આપણે વાત કરીએ તો એ 4 તબક્કાઓની અંદર વહેંચાયેલું આપણને જોવા મળતું હોય. G1, G2, S અને M. આવા 4 તબક્કાઓની અંદર આપણને વહેંચાયેલું જોવા મળતું હોય. હવે એનાથી અંદર અલગ અલગ તબક્કાઓની વાત કરીએ તો કોષનું વિભાજન થાય તે પહેલાં તેના બધા જ મૂળભૂત ઘટકો અને ખાસ કરીને જનીનિક માહિતીનું સંચારણ કરતા રંગસૂત્રો બેવડાય તે અત્યંત જરૂરી છે. તેમાં સફળતા પ્રાપ્ત કરવા માટે વિભાજન ક્ષમતા ધરાવતો પ્રત્યેક કોષ શ્રેણીબદ્ધ ફેરફારો પામી અંતે કોષ વિભાજન દ્વારા 2 કે 4 નવા કોષો ઉત્પન્ન કરે. આ સમગ્ર ઘટનાને સમાવતા ચક્રને આપણે કોષ ચક્ર તરીકે ઓળખીએ છીએ. મુખ્ય 2 અવસ્થાઓ જોવા મળતી હોય, આંતર અવસ્થા અને બીજી જેની વાત કરીએ આપણે કોષ વિભાજન અવસ્થા. આંતર અવસ્થા એક વિશ્રામ અવસ્થા છે અને એ અવસ્થાની ખૂબ જ ક્રિયાશીલતા દર્શાવતો હોય. ક્રિયાશીલતા એટલે કે કોષ વિભાજન માટેની પૂર્વ તૈયારી થતી એમાં જોવા મળતી હોય. પૂર્વ તૈયારી રૂપે 3 મહત્વની ક્રિયાઓ આની અંદર થતી આપણને જોવા મળશે. તો સૌથી પહેલા એમાં થતું હોય ડીએનએનું દ્વિગુણન અને હિસ્ટોન જેવા પાયાના પ્રોટીનનું સંશ્લેષણ, તારા કેન્દ્રનું વિભાજન અને શક્તિસભર સંયોજન તેમજ ત્રાકતંતુઓના નિર્માણ માટે જરૂરી પ્રોટીનનું સંશ્લેષણ. ફરીથી ધ્યાન આપજો. વિશ્રામ અવસ્થા, આ પ્રશ્ન તમારા માટે ખૂબ જ મહત્વનો છે. દરેક વખતે એક્ઝામમાં પૂછાય છે. આમાંથી કોઈ પણ એક તબક્કો પૂછાશે, અથવા તો સમવિભાજન અથવા તો અર્ધસૂત્રી વિભાજનના તબક્કાઓ પૂછી શકાય, અથવા તો અંતર અવસ્થા શોર્ટ નોટમાં પૂછી શકાય. એટલે આ પ્રશ્ન આપણા માટે ખૂબ જ મહત્વનો છે. એટલે ખૂબ જ ધ્યાનથી સમજવાનો અને શીખવાનો પ્રયત્ન કરજો. ફરીથી કહીએ, વિશ્રામ અવસ્થા, આંતર અવસ્થા જેને વિશ્રામ અવસ્થા તરીકે ઓળખીએ છીએ, પરંતુ એ વાસ્તવની અંદર ઘણી બધી સક્રિય અવસ્થા છે, એક્ટિવ છે. એમાં ઘણી બધી ક્રિયાઓ થતી હોય અને આ ક્રિયાઓની અંદર ડીએનએનું બેવડાવું એટલે કે ગુણન થવું, હિસ્ટોન જેવા પાયાના પ્રોટીનનું નિર્માણ થવું, હિસ્ટોન એ જોડવાનું કામ કરતું હોય, તારા કેન્દ્રનું વિભાજન થવું. વનસ્પતિ કોષની અંદર તારા કેન્દ્રો હોતા નથી, પ્રાણી કોષમાં જ જોવા મળતા હોય. શક્તિસભર સંયોજનોનું તેમજ ત્રાકતંતુનું નિર્માણ માટે જરૂરી પ્રોટીનનું સંશ્લેષણ થવું
આમ સામાન્ય રીતે તારા કેન્દ્રમાંથી ત્રાક તંતુઓ બનતા હોય જે પ્રાણી કોષોમાં જોવા મળતા હોય, પણ વનસ્પતિ કોષની અંદર તારા કેન્દ્રો હોતા નથી. એટલે ત્રાક તંતુઓની જગ્યાએ એના જેવા જ લાગતા બીજા રંગસૂત્ર કે તંતુઓ એની અંદર બનતા આપણને જોવા મળતા હોય. હવે આગળ જોઈએ તો અહીં આગળ સૌથી પહેલાં શરૂઆત આ કોષ ચક્રની એટલે કે સેલ સાયકલની શરૂઆત હોવર્ડ અને ટોલ્ક આ બે નામ પણ યાદ રાખજો, ખૂબ જ મહત્વના છે. કારણ કે આ પ્રક્રિયાના સંશોધન કરતા મુખ્ય બે વૈજ્ઞાનિકો છે, હોવર્ડ અને ટોલ્ક, જેમને 1953ની અંદર જૈવ રાસાયણિક પદ્ધતિ દ્વારા સંશોધન કરી અને દર્શાવ્યું કે આપણે સમગ્ર કોષ ચક્રને નીચે પ્રમાણે 4 તબક્કાઓની અંદર વહેંચી શકીએ. સૌથી પહેલો G1 એટલે કે ગેપ 1, જેને આપણે વિશ્રામ અવસ્થા કહીએ. S એટલે સિન્થેસાઇઝ સંશ્લેષણાત્મક તબક્કો. G2 એટલે કે ગેપ 2 વિશ્રામ અવસ્થા 2, અને M એટલે કે વિભાજન અવસ્થા માયોટિક અથવા તો માયોસિસ પ્રકારનો તબક્કો. આવા ટૂંકમાં 4 તબક્કાઓમાં એને વહેંચી શકીએ. આ વેચવાનું કામ કોણે કર્યું હતું? તો હોવર્ડ અને ટોલ્ક નામના વૈજ્ઞાનિકે. કોને વેચ્યા હતા? કોષ ચક્રને. હવે અહીંયા આગળ આપણને આ 4 તબક્કાઓનો ટાઈમ અહીંયા વહેંચીને આપેલો છે, જે તમે અહીંયા જોઈ શકો છો. એ 4 તબક્કાઓ આપણે અહીંયા જોઈએ તો સૌથી પહેલાં અહીંયા આપણને આંતર અવસ્થા દર્શાવેલી, જેને આપણે ઇન્ટરફેઝ કહીએ. આ ઇન્ટરફેઝના 4 તબક્કાઓ છે. તો સૌથી પહેલાં એમાં શરૂઆત કરીએ G1 તબક્કો. તો આની અંદર શું થશે? તો કોષ હશે વૃદ્ધિ પામશે અને સમગ્ર કોષ ચક્ર સેલ સાયકલ રહ્યું એના 30 થી 40% સમય આની અંદર થતો જોવા મળતો હોય. બીજા તબક્કામાં જઈએ તો સંશ્લેષણાત્મક તબક્કો છે, જેને આપણે S તબક્કા તરીકે ઓળખીએ છીએ, જેમાં DNAનું સંશ્લેષણ થતું જોવા મળતું હોય. અને DNAનું સંશ્લેષણ થતું હોય એમાં 35 થી 50% ટાઈમ આની અંદર કન્ઝપ્ટ થતો જોવા મળતો હોય આપણને. ત્યારબાદ વાત કરીએ આપણે G2 તબક્કો. G2 તબક્કાની અંદર એટલે કે ગેપ 2 વિભાજન માટે તૈયાર થતો તબક્કો જોવા મળતો હોય અને કુલ સમયના 10 થી 20% જેટલો તબક્કો એની અંદર સમય પસાર થતો હોય. સેલ ડિવિઝન, જેને M તબક્કો કહીએ છીએ, અને એ સૌથી ઓછા પ્રમાણનો સમય લેતું હોય, 5 થી 10% જેટલો ભાગ ભજવતો જોવા મળતો હોય. તો અહીંયા તમે જોઈ શકો છો કે સૌથી વધુ સમય અહીંયા આગળ આપણે સંશ્લેષણાત્મક તબક્કાની અંદર જાય છે. તમને પ્રશ્ન પૂછે કે કોષ ચક્રની અંદર સૌથી વધુ સમય શેમાં કન્ઝપ્શન થાય છે? તો સંશ્લેષણાત્મક તબક્કાની અંદર આપણને થતો જોવા મળતો હોય, જે 35 થી 50% જેટલો સમય અહીંયા ઉપયોગમાં લેવાય છે. જ્યારે સૌથી ઓછામાં ઓછો સમયની વાત કરીએ તો એ કોષ વિભાજન એટલે કે M તબક્કાની અંદર વપરાય છે, જે 5 થી 10% છે. એટલે પહેલા નંબરનો તબક્કાની વાત કરીએ, સૌથી વધુ ટાઈમને લઈને આપણે પહેલા તબક્કાની વાત કરીએ તો સંશ્લેષણાત્મક તબક્કો. ટાઈમને લઈને બીજા તબક્કાની વાત કરીએ તો G1, જે 30 થી 40% છે. અને ત્રીજા નંબરનો સમયને લઈને વાત કરીએ તો વિભાજન માટે તૈયાર એટલે કે G2 તબક્કો 10 થી 20% જેટલો સમય અહીંયા આપણને ભોગવતો જોવા મળતો હોય. તો આ વાત થઈ અહીંયા કોષ ચક્રના વિવિધ તબક્કાઓની. સૌથી પહેલાં આપણે તબક્કાઓની વાત કરીએ તો કયા કયા તબક્કાઓ હતા? તો G1 તબક્કો, જે હતો 30 થી 40%નો સમય ભોગવતો હતો. S તબક્કો, જે 35 થી 50%નો સમય ભોગવતો હતો. ત્યારબાદ G2 તબક્કાની વાત કરીએ આપણે તો G2 તબક્કો હતો એ આપણી જોડે 10 થી 20%નો સમય ભોગવતો હતો. અને M તબક્કો હતો એ 5 થી 10%નો સમય આપણી જોડેથી ભોગવતો હતો. તો અહીંયા તમે જોઈ શકો છો M તબક્કાની અંદર 5 થી 10% સમય જાય છે. G2ની અંદર 30 થી 40% જાય છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે એ જ પ્રમાણે તો S તબક્કાની અંદર વાત કરીએ તો 35 થી 50%નો સમય વેડફાય છે. અને G1 તબક્કાની વાત કરીએ આગળ તો 30 થી 40% સમયની અંદર વેડફાતો આપણને જોવા મળતો હોય. તો આ 4 અલગ અલગ તબક્કાઓની વાત કરી. આ 4 અલગ અલગ તબક્કાઓ કોના હતા? તો આંતર અવસ્થા એટલે ઇન્ટરફેઝના તબક્કાઓ હતા. આંતર અવસ્થાની અંદર સૌથી પહેલાં G1 તબક્કો 30 થી 40% હતો. બીજો તબક્કો S તબક્કો, જેને સિન્થેસાઇઝ સ્ટેપ તરીકે ઓળખીએ છીએ, જે 35 થી 50%નો સમયનો ઉપયોગ કરે છે. જ્યારે વિભાજન માટે તૈયાર થવા માટેનો G2 તબક્કો, જે 10 થી 20% જોવા મળે છે. અને કોષ વિભાજન M તબક્કો 5 થી 10%નો સમય એની અંદર ઉપયોગમાં આવે છે. તો આ પ્રમાણે અલગ અલગ તબક્કાઓ આપણને ત્યાં આગળ જોવા મળે છે સમય કન્ઝપ્શનની વાત કરીએ તો.
હવે વાત કરીએ આપણે જીવન તબક્કો. જીવન તબક્કો આંતર અવસ્થાના કુલ સમયમાંથી આગળ વાત કરીએ પ્રમાણે 30 થી 40% સમય એટલે કે લગભગ 5 કલાકનો સમય લે. સસ્તન કોષોની વાત કરીએ તો આ તબક્કામાં ડીએનએના સંશ્લેષણ માટે જરૂરી ઉત્સેચકો, આરએનએ અને પ્રોટીનનું સંશ્લેષણ થશે. તો તમે સમજી શકો છો કે જીવન તબક્કામાં શાનું નિર્માણ થશે? તો ઉત્સેચકો, આરએનએ અને પ્રોટીનનું સંશ્લેષણ. શા માટે થાય? કારણ ડીએનએના સંશ્લેષણ માટે. કેટલા કલાકનો સમય લાગશે? તો 5 કલાકનો સમય આની અંદર લાગશે. એટલે કે પર્સન્ટેજની વાત કરીએ તો કુલ સમયનો કેટલો % ભાગ આ કન્ઝ્યુમ કરશે? તો 30 થી 40%. તો વોટસન 1976, તમને ખબર છે કે ડીએનએનું મોડેલ કોને આપ્યું હતું? તો વોટસન અને ક્રિકે 1976માં આપેલું હતું. તો બધ પ્રમાણે જીવન તબક્કાને ડી1 સંશ્લેષણ માટેની પૂર્વ તૈયારીના તબક્કા તરીકે આપણે ઓળખીએ છીએ. તો તમને એમ પૂછે એક માર્કની અંદર, જીવન તબક્કાને ડીએનએના સંશ્લેષણ માટેની પૂર્વ તૈયારીના તબક્કા તરીકે કોણ ઓળખાવ્યું? તો વોટસને 1976ની અંદર આ માહિતી આપી હતી. કેટલા % ટાઈમ કન્ઝ્યુમ કરે છે? તો 30 થી 40%. કલાકની વાત કરીએ તો 5 કલાક. અને ડીએનએના સંશ્લેષણ માટે શું એમાં નિર્માણ થશે? તો જરૂરી ઉત્સેચકો, આરએનએ અને પ્રોટીન. હવે વાત કરીએ એસ તબક્કાની વાત કરીએ એટલે કે સંશ્લેષણાત્મક તબક્કો. તો ગેપ 1 G1 એટલે ગેપ 1 અને G2 એટલે ગેપ 2 તબક્કાની વચ્ચેની અવસ્થા છે. આ તબક્કો આંતર અવસ્થાના કુલ સમયમાં 35 થી 50%નો સમય એટલે કે 7 કલાક જેટલા સમયનો ઉપયોગ કરે. પેલું 5 કલાક ઉપયોગ કરતું હતું, અહીં આગળ 7 કલાક જેટલો સમય કન્ઝ્યુમ કરી જાય છે. આ તબક્કામાં ડીએનએ પોલિમરેજ ઉત્સેચક છે જે શું કામ કરે? ડીએનએને બેવડાવવામાં મદદરૂપ થતું હોય. તેમાં હિસ્ટોન જેવા પ્રોટીનનું નિર્માણ થાય. પેલામાં આરએનએનું થતું હતું. જીવન તબક્કાની અંદર આરએનએનું થતું હતું, ઉત્સેચકોનું થતું હતું અને પ્રોટીનનું સંશ્લેષણ થતું હતું. જ્યારે આની અંદર આરએનએ પોલિમરેજ અને હિસ્ટોનનું નિર્માણ થતું જોવા મળતું હોય. હવે વાત કરીએ G2 તબક્કો એટલે કે ગેપ 2. G2 તબક્કો એ એસ તબક્કો અને એમ તબક્કા વચ્ચેનો તબક્કો કહી શકીએ અને આ ટાઈમ લેશે 5 કલાકનો. એટલે કે પર્સન્ટેજની વાત કરીએ તો 10 થી 20% જેટલો સમય લે. અને આ દરમિયાન તારા કેન્દ્રનું વિભાજન થતું આપણને જોવા મળતું હોય. આ ઉપરાંત શક્તિસભર સંયોજનો અને ત્રાકતંતુના નિર્માણ માટે જરૂરી પ્રોટીનનું સંશ્લેષણ થાય આની અંદર. એવું કહ્યું હોય તો પણ આપણે કહી શકીએ. તો એ રચનાનું નિર્માણ થતું આપણને જોવા મળતું હશે. એમ તબક્કો જે સૌથી ઓછામાં ઓછો સમય લેતો હતો, 1 થી 2 કલાક જેટલો સમયનો ટાઈમ કન્ઝ્યુમ કરે અને પર્સન્ટેજની વાત કરીએ તો 5 થી 10%નો સમય એ લેતું જોવા મળતું હોય. જે G1 તબક્કાના આરંભથી એમ તબક્કાના અંત સુધીના સમયગાળા દરમિયાન થતી કોષીય ઘટનાઓ એક કોષ ચક્ર બનાવે. તો તમને વ્યાખ્યા પૂછે અથવા તો એમ પૂછે કે કોષ ચક્રનો સમાવેશ ક્યાંથી ક્યાં સુધી થાય? તો તમારે આ લખવાનું થાય અહીં આગળ. જીવન તબક્કાના આરંભથી એમ તબક્કાના અંત સુધીના સમયગાળા દરમિયાન થતી કોષીય ઘટનાઓને સમાવતા ચક્રને કોષ ચક્ર તરીકે ઓળખીએ. કેટલા સાયકલ હતા એના? કેટલા તબક્કા પડતા હતા આ સાયકલની અંદર? તો G1, S, G2 અને M. G1 એટલે ગેપ 1, S એટલે સિન્થેસાઇઝ સંશ્લેષણાત્મક તબક્કો, G2 એટલે ગેપ 2 અને M એટલે કે વિભાજનનો તબક્કો. તો આ પ્રમાણે વિવિધ કોષોમાં કોષ ચક્ર પૂર્ણ થવાનો સમય પણ અલગ અલગ આપણને જોવા મળતો, પરંતુ એક જ પર્યાવરણ અને એક જ જાતિમાં તે નિશ્ચિત હોય. જેમ કે હોમો સેપિયન્સની વાત કરીએ તો આપણે આગળ વાત કરી એ પ્રમાણે આપણા અંદર એક ચોક્કસ સ્ટેપ જોવા મળતું હતું. જે કોષો વિભાજન પામતા નથી જીવન તબક્કા પછી આગળ વધી શકતા નથી અને તેમનું વિભેદન પણ થતું નથી. અહીં આગળ આપણા સસ્તનની અંદર વાત કરીએ. જીવન તબક્કો 5 કલાકનો હતો. એસ તબક્કો 7 કલાક એટલે 12 કલાક થયા. G2 તબક્કો 3 કલાકનો એટલે 12 ને 3 15 અને એમ તબક્કો 1 કલાક એટલે કે ટોટલ 16 કલાક થયા. એટલે કે આપણા અંદર આખી પ્રોસેસ થવા માટે એક કોષમાંથી બીજો કોષ બનવા માટે 5 + 7 એટલે 12, 12 + 3 એટલે 15, 15 + 1 એટલે કે 16 કલાક જેટલો સમય લાગે. આમ અહીં કોષ ચક્ર 16 કલાક ચાલે ત્યારે એક કોષ બને. આગળ આપણે વાત કરી હતી આપણું આખું શરીર કેટલા સેલથી બન્યું હતું? તો 10⁻14. રક્તકણનું આયુષ્ય કેટલું હતું? તો 10⁻7.
5 લિટર બ્લડની અંદર રક્તકણોની સંખ્યા કેટલી હતી? તો 2.5 મલ્ટીપ્લાય 10⁻15. દર સેકન્ડે કેટલા રક્તકણો બનતા હતા? 5 લાખ. તો અહીં આગળ એક કોષમાંથી બીજો કોષ બનવા માટે આપણા સસ્તનની વાત કરીએ તો 16 કલાકનો સમય લાગે. એ જ રીતે ટ્રેડેસ્કેન્સિયા વનસ્પતિ છે, એ બધાએ જોયેલી પણ હશે. આગળ આપણે એમાં પણ કામ કરવાનું આવશે. તો એની અંદર આ પ્રક્રિયા થવા માટે ટોટલ 17 કલાકનો સમય લાગે છે. અહીંયા હું તમને ટ્રેડેસ્કેન્સિયા બતાવું વનસ્પતિ. આ ટ્રેડેસ્કેન્સિયા. આની અંદર 17 કલાક, આપણા અંદર લાગતા હતા ટોટલ ટાઈમના 16 કલાક. તો વનસ્પતિની અંદર આ પ્રક્રિયા થવા માટે વધુ ટાઈમ લાગે છે એવું આપણે અહીંયા કહી શકીએ છીએ. હવે અહીંયા આગળ કોઈ જો સેલ સાયકલ આપેલું હોય તો એની પણ આપણે જોઈએ. અહીંયા ફિગર આપેલી હશે જે આગળ આપણે જોઈ હતી બ્લેક એન્ડ વ્હાઇટમાં, એની જ અહીંયા કલરમાં પણ એની જ આપેલી હશે. તો આ અહીંયા સાયકલ બતાવેલા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો આ બધા સેલ સાયકલ છે. તમે તમારા મોબાઈલમાં કે લેપટોપમાં સર્ચ કરશો તો આ પ્રમાણે તમને ઘણા બધા ફિગર્સ સેલ સાયકલ્સમાં તમને જોવા મળશે. આ એક જોઈએ, એક ફિગર તમને બતાવું અહીંયા. તો અહીંયા તમે આ જોઈ શકો છો G1, S, G2 અને M. જો અહીંયા આગળ આ પ્રમાણે એમાં કઈ કઈ ઘટનાઓ ઘટતી હોય એ આપણને બતાવેલી છે. અહીંયા પણ જોઈએ આપણે યુટ્યુબમાંથી કોઈ મળે રચના આપણે તો એ પણ જોઈએ. Have you ever wondered why children do not look exactly like their parents, or why some siblings look so different from each other? The answer lies in the process of meiosis, which generates the gametes for reproduction. Meiosis is the process by which haploid cells are produced from a diploid cell. For this to occur, the chromosomes must be correctly sorted and distributed in a manner to create genetically unique cells with half the number of chromosomes as the original cell. Meiosis occurs in special cells called germ cells within the gonads of males and females. For the successful reduction in the number of chromosomes to occur in the new haploid daughter cells, 2 rounds of divisions are necessary. These divisions are termed meiosis I and meiosis II. Although the processes of mitosis and meiosis look similar, there are a few major differences. One obvious difference is that mitosis results in 2 diploid daughter cells, and meiosis results in 4 haploid cells. As in mitosis, meiosis begins after a cell has successfully completed the G1, S, and G2 stages of interphase. During the S phase of interphase, the DNA is replicated, producing 2 copies of each chromosome called sister chromatids. The paired centrioles in the cytoplasm duplicate and begin extending microtubules that will form the meiotic spindle. Sister chromatids remain attached at the centromere and condense as the cell enters prophase I of meiosis. Up to this point, the cell looks similar to mitosis, but 2 events occur in meiosis that do not occur in mitosis and lead to genetic diversity. The first event occurs during prophase I, when homologous pairs of sister chromatids lie side by side
in a process called synapsis, forming a tetrad or bivalent. The homologous chromosomes share similar but not necessarily identical genes. Once this structure is formed, the second event, called crossing over, can occur. During crossing over, a physical exchange between chromosome segments of non-sister chromatids occurs, increasing genetic diversity. Prophase 1 concludes with the fragmentation of the nuclear envelope as the duplicated centriole pairs move to opposite poles of the cell. As they move, the centrioles extend spindle fibers, forming the meiotic spindle. In Metaphase 1, with the paired centrioles in place, the meiotic spindle is fully formed. The sister chromatids attach to the spindle fibers by their kinetochores. Here, another key difference between mitosis and meiosis occurs. Because of synapsis and crossing over in meiosis, homologous chromosomes remain aligned, so that a pair of sister chromatids is attached to only one pole by the kinetochore microtubules. In mitosis, each sister chromatid is attached to a spindle fiber. The fibers originate from opposite poles. During Metaphase 1, bivalents randomly align along the metaphase plate. Due to independent assortment, this alignment is random and adds to genetic diversity. In Anaphase 1, the homologous chromosomes separate and move toward opposite poles. Meiosis 1 ends with Telophase 1, when the chromosomes decondense and the nuclear envelope reforms. Cytokinesis separates the cytoplasmic material, and the two daughter cells are separated by a cleavage furrow. Since the final product of Meiosis 1 is two haploid cells, Meiosis 2 begins without the chromosomes going through another round of DNA replication. Centrioles again duplicate and begin moving to opposite poles of each cell. In Prophase 2, the sister chromatids condense while the spindle starts to form as the nuclear envelope disappears. In Metaphase 2, the sister chromatids attach to the spindle by kinetochore microtubules, with sister chromatids attached to opposite poles. The spindle aligns the sister chromatids along the metaphase plate during Metaphase 2. During Anaphase 2, sister chromatids separate and individual chromosomes move toward the poles. The entire process ends with Telophase 2, as the chromosomes decondense and the nuclear envelope reforms. Cytokinesis occurs, and cleavage furrows separate the two daughter cells into four haploid daughter cells. The haploid daughter cells will specialize into gametes, either sperm or egg. These fuse in fertilization to form a zygote, which will grow into a child. The child receives half its chromosomes from its mother and half from its father. Because men and women produce millions of gametes, and the selection of gametes in fertilization is random, this contributes to genetic diversity. This explains why a child isn't identical to either parent. But why aren't siblings identical? The diversity comes from several sources. In Prophase 1, non-sister chromatids can exchange DNA through crossing over, increasing the genetic diversity of individual chromatids. In addition to crossing over, in Metaphase 1, the pairs of homologous chromosomes align independently along the metaphase plate and sort independently into the daughter cells. This process, called independent assortment, produces four genetically distinct haploid gametes. As the total number of chromosomes increases in an organism, the number of genetically distinct gametes increases by 2 to the nth power. This means an organism with n equals 3 can produce 8 unique gametes. For humans where n equals 23, there are 2 to the 23rd power unique gametes formed, or over 1 million different possible combinations. The combination of independent assortment, crossing over, and the random pairing of gametes during sexual reproduction increases genetic diversity and explains why a child will not look exactly like his or her parents or siblings. અહીં એક બીજો એવી રીતે જ વિડિયો છે સંવિભાજનના 3D એનિમેશનનો એ પણ જોઈએ તો In this module, you will learn about mitosis. Mitosis is a process of cell division that makes possible regeneration of body parts. To elaborate,
Mitosis is the separation of nuclear chromosomes into two identical daughter nuclei. It is divided into four key phases: prophase, metaphase, પૂર્વાવસ્થા, Interphase, ભાજનાવસ્થા, and ભાજનોત્તરાવસ્થા અને telophase. ભાજના અંતિમ અવસ્થા. An additional phase called cytokinesis occurs કોષરસ after the વિભાજન. complete nuclear division. Before a dividing cell enters mitosis, રંગસૂત્રો it બતાવેલા છે. undergoes a period of growth and rest. This period is called interphase. In interphase, અંતરાવસ્થા the genetic material of a cell increases. સારા કેન્દ્રો છે. Prophase. During prophase, the chromatin condenses and becomes short and thick to form chromosomes. Each chromosome has two sister chromatids joined together at the centromere. The nucleolus disappears and the nuclear membrane starts to break down. The centrosomes, each with a pair of centrioles, move apart to the opposite poles, forming a spindle between them. Metaphase. During metaphase, microtubules of the spindle interact with chromosomes. This causes the chromosomes to move and align along the middle of the cell or the equatorial plate. Sister chromatids are held at the centromere, confirming the presence of protein structures called kinetochore at the surface. The kinetochore holds the chromosomes and attaches them to the spindle. Anaphase. During anaphase, the sister chromatids separate at the kinetochores, and the daughter chromosomes, along with the divided centromere, move towards the opposite poles as the microtubule shortens. The poles of the spindle also move apart and help to separate the chromosomes. As the chromosomes separate completely into two sets, one at each pole, anaphase is considered complete. Telophase. During telophase, the daughter chromosomes arrive at the pole and the chromatin starts to decoil. Also, the nuclei reform along with nucleoli. This triggers the reformation of the nuclear membrane. Cytokinesis. Cytokinesis is the partition of the cytoplasm. In animals, a cleavage furrow appears in the plasma membrane, which deepens and divides the cytoplasm into two daughter cells, each containing a nucleus. In plants, new cell wall formation is triggered at the center of the cell by the formation of a cell plate. The cell plate grows outwards till it meets the existing wall, resulting in two daughter cells. In this module, you have learned mitosis is the આગળની જે ઘટના હતી એ સંવિભાજનની ઘટના હતી. એટલે આપણે માઇટોસિસ અને મિયોસિસ બંનેનો અભ્યાસ કરવાનો છે. તો આપણે અહીંયા આગળ અલગ અલગ તબક્કાઓની આપણે ચર્ચા કરી હતી. હવે અહીંયા ટ્રેડિસ્કેન્સિયાની વાત કરતા હતા. આપણા અંદર જે સાયકલ 16 કલાક ચાલતું હતું એ જ સાયકલ ટ્રેડિસ્કેન્સિયાની અંદર 17 કલાક ચાલતું આપણને જોવા મળતું હોય. એમાં જીવન તબક્કો 1 કલાક જ ચાલે છે. એસ તબક્કો 10.5 કલાક ચાલે છે. G2 તબક્કો 2.5 કલાક ચાલે છે. અને એમ તબક્કો જે આપણા અંદર 1 કલાક ચાલતો હતો એ ટ્રેડિસ્કેન્સિયામાં 3 કલાક સુધી આ ચાલે છે. મતલબ દરેક સ્પીસીસ વાઇઝ એટલે કે જાતિ વાઇઝ આ તબક્કાઓનું ટાઈમ કન્ઝપ્શન અને ટાઈમ ફ્રેમ પણ અલગ અલગ હોઈ શકે. જેમ કે આપણે આપણી વાત કરતા હતા 16 કલાક હતું તો એની સામે વનસ્પતિ બતાવી જેની અંદર 17 કલાક જેટલો આ સાયકલ ચાલતું હોય છે. હવે વાત કરીએ આગળ. કેન્સરગ્રસ્ત કોષો અનિયંત્રિતપણે અત્યંત ઝડપી વિભાજનો પામતા હોય છે. અહીં આપણે કેન્સર સેલ પણ જોઈએ એટલે એ પણ તમને ખ્યાલ આવશે કે કેન્સર સેલ કેવા પ્રકારે આપણને જોવા મળતા હોય છે.
અહીંયા બધા જે બતાવેલા છે કેન્સર સેલ્સ છે, જે એકબીજા ઉપર ઉપરા ઉપરી સતત તેનું વિભાજન થઈ જતું હોય અને જે જગ્યાએ કેન્સર થયું હોય એ જગ્યાએ એવું ભાગ જેવું ઉપસી અને બહાર આવી જતો આપણને જોવા મળતો હોય છે. તો એ રીતે અહીંયા રચના થતી એની જોવા મળતી હોય છે. અહીંયા કોઈક નાના એવું અહીંયા છે, આમાં જુઓ તો જરા ખ્યાલ આવશે કે કેન્સર કોષો કેવી રીતે આપણા બોડીની અંદર વર્ક કરતા હોય છે. Cancer is caused by the uncontrolled proliferation of cells. Cancer cells are hungry. In order to meet their demand for the nutrients and cellular building blocks that enable them to grow and divide rapidly, their metabolism changes. New insights into these processes have sparked interest in developing drugs that target the unique metabolic characteristics of cancer cells. Such drugs have the potential to treat cancers arising from many different tissues while leaving normal cells relatively unaffected. The altered metabolism of cancer cells includes an increased uptake of nutrients such as glucose and glutamine. Also, they start to metabolize glucose in a slightly different way, a phenomenon called the Warburg cycle in the mitochondria, which effectively act as the energy factories of the cell. In this way, most of the glucose that is taken up is completely oxidized to carbon dioxide. In the 1920s, Otto Warburg discovered that cancer cells, unlike most healthy cells, metabolize most of their glucose using biochemical pathways that do not require oxygen, regardless of whether oxygen is available. Excess glucose is taken up and, like in normal cells, broken down to pyruvate. However, instead of entering the citric acid cycle, most of the pyruvate is converted to lactate, which is secreted from the cell. It is still controversial why tumour cells employ this relatively inefficient way of Cancers form when normal cells in our body start to divide out of control. સંવિભાજન પામતા તમને બતાવેલા છે. Over time, the growing cancer mass destroys nearby healthy cells. Many of the triggers that cause a normal cell to start to divide out of control are found inside the cell, in our DNA. અહીં આગળ આપણે અલગ અલગ કેન્સર કોષોના અંદર સમવિભાજનની ઘટના પણ જોઈ હતી. અહીંયા પણ આ તમને અહીંયા વિભાજનના અલગ અલગ તબક્કાઓ સમજાવેલા છે, જે આજે આપણે ચાલુ નથી કરતા, પરંતુ કાલે બીજા નેક્સ્ટ લેક્ચરની અંદર આની વાત કરશું. તો અહીં આગળ કેન્સરગ્રસ્ત કોષો અનિયંત્રિતપણે અત્યંત ઝડપી વિભાજનો પામતા હોવાથી તેમનું કોષચક્ર પણ ટૂંકું આપણને જોવા મળતું હોય. G1, S અને G2 તબક્કાઓમાં થતી પ્રક્રિયાઓનો દર ઝડપી હોય ત્યાંથી કોષ વિભાજનના તબક્કાઓ પણ ઝડપી હોય. અત્યંત ઝડપી કોષ વિભાજનો કરવા માટે પણ આ કોષો તેમની બાજુમાં આવેલા કોષોમાંથી પોષણ મેળવે અને કેન્સરગ્રસ્ત કોષોમાં કોષચક્ર પણ અનિયંત્રિત અને અનિયમિત થતું આપણને જોવા મળતું હોય. તો કોષ વિભાજનની આ જે ઘટના છે એ આપણે અત્યારે નથી લેતા, પરંતુ નેક્સ્ટ લેક્ચરની અંદર વાત કરશું. તેની અંદર 3 પ્રકાર તમને કોષ વિભાજનના સમજાવેલા છે: અસૂત્રી વિભાજન, સમસૂત્રી વિભાજન અને અર્ધસૂત્રી વિભાજન. વારા પરથી એક પછી એક આપણે 1 by 1 એને સમજવાનો પ્રયત્ન કરીશું. મોટા ભાગનો યુનિટ આ તમારો સેલ સાયકલ સાથે સંકળાયેલો છે અને ખૂબ જ મહત્વનો પાર્ટ છે. એટલે હાલ આપણે આ અંગે ચર્ચા કરતા નથી. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આની આ
ચર્ચા કરીશું.